હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા આવી જાય એવી એકદમ ચટપટી ગાર્લિક મેગી. આ મેગી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. જો તમે પહેલાં ક્યારે આ રીતે આ લસણિયા મેગી ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો. અત્યારે શિયાળામાં એમ પણ શરીરમાં ગરમીની જરૂર હોય છે, તો ગરમા ગરમ આ ચીઝી ગાર્લિક મેગી ખાવાની મજા જ કંઈક ઓર આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક સોસપેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 1.5 કપ એટલે કે 300 ml પાણી ઉમેરી દઈશું. 1 કપ અહીંયા મારો 200 mlનો છે, એ હિસાબથી મેં 1.5 કપ પાણી લીધું છે. પાણીને આપણે થોડું ગરમ થવા દઈએ. પાણી જ્યારે આ રીતે થોડું ગરમ થઈ અને એના પર બબલ્સ આવવાનું શરૂ થઈ જાય ત્યારે આપણે એમાં 1 ટેબલસ્પૂન જેટલું છીણેલું લસણ ઉમેરી દઈશું અને લસણને પાણીમાં મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે 2 પેકેટ જેટલો મેગીનો જે મસાલો આવે છે, જે મેગીના પેકેટમાં ટેસ્ટ મેકર આવે છે, એ ઉમેરી દઈશું. અહીંયા હું 2 આટા મેગી યુઝ કરવાની છું, જે થોડી હેલ્ધી હોય છે. તમે ચાહો તો મેદાવાળી જે નોર્મલ મેગી આવે છે એ પણ લઈ શકો છો. તો મસાલાને સરસ પાણીમાં મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી મીઠું ઉમેરી દઈશું. મીઠું આનાથી વધારે બિલકુલ ના ઉમેરવું. તો જે 2 મેગી છે એ પણ આપણે એની અંદર એડ કરી દઈએ. મેગી એડ કરીને આપણે તરત જ ગેસની જે ફ્લેમ છે એને સ્લો કરી દેવાની છે અને મેગીને પાણીમાં ઉમેરીને આપણે તરત જ એને આ રીતે બીજી સાઈડ ફેરવી લઈશું અને જ્યારે મેગી થોડી સોફ્ટ થવા લાગે ત્યારે આ રીતે ચમચીથી એને પાણીમાં છૂટી કરી દઈશું. હવે એને ઢાંકીને આપણે ધીમા તાપે 3 થી 4 મિનિટ માટે કૂક કરીશું. 3 થી 4 મિનિટ પછી આપણે પ્લેટને ખોલી લઈએ. મેગી જે છે આપણી હજી પણ ટોટલી કૂક નથી થઈ, થોડી કાચી છે અને પાણી પણ એમાં થોડું ઓછું લાગે છે. તો 1/4 કપ એટલે કે 50 ml પાણી મેં એમાં બીજું એડ કર્યું છે. હવે ફરીથી આપણે એને મિક્સ કરીને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ટોટલી થવા દઈશું એને. 2 થી 3 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈએ. હવે આપણી જે મેગી છે એ સરસ કૂક થઈ ગઈ છે, તો હવે એને વધારે કૂક કરવાની આપણે જરૂર નથી. ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈએ અને આ સ્ટેજ ઉપર જ આપણે એની અંદર એડ કરીશું 1/2 કપ જેટલું પ્રોસેસ્ડ ચીઝ. ચીઝ ઉમેરવાથી મેગીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. મેગી આપણી એકદમ ગરમ છે તો ચીઝ એકદમ સરસ મિક્સ થઈ જશે. અને હવે આપણે એક લસણવાળો એક વઘાર પણ એમાં તૈયાર કરવાનો છે. તો ચીઝ મિક્સ થઈ જાય એટલે આ પેનને આપણે હવે સાઈડ પર મૂકી દઈએ. વઘાર માટે અહીંયા મેં એક નાનકડું મિની પેન લીધું છે. એમાં આપણે 2 થી 2.5 ટેબલસ્પૂન બટર ઉમેરીશું અને બટર બળી ના જાય એ માટે 1 ટેબલસ્પૂન એમાં તેલ પણ ઉમેરી દઈએ. બટર થોડું ઓગળી જાય એટલે આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલું છીણેલું લસણ ઉમેરી દઈશું અને લસણને થોડું લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ધીમા તાપે આપણે સંતળાવા દઈએ. અહીંયા તમે જોઈ શકો છો લસણ આપણું થોડું લાઇટ બ્રાઉન થઈ ગયું છે. એકદમ આપણે એને બ્રાઉન નથી કરી દેવાનું. તો હવે એમાં 1 ચમચી આપણે જે અથાણાનો સંભાર મસાલો આવે છે એ ઉમેરીને મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખી છે. 1 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને ગેસ બંધ કરીને સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે જે મેગી બનાવી હતી એ આપણે પહેલાં તો આ રીતની હાંડીમાં સર્વ કરી લઈશું. તમે એને બાઉલમાં પણ કાઢી શકો છો. આ રીતે થોડી લિક્વિડ જ રાખવાની છે મેગી, એકદમ એને સુકાવવાની નથી. અને હવે એની ઉપર આપણે જે લસણવાળો વઘાર બનાવ્યો હતો એ બધો જ એડ કરી દઈશું. આ વઘારથી મેગી એટલી ટેસ્ટી લાગે છે કે દરેક વખતે તમે આ જ રીતે મેગી બનાવીને ખાવાનું પસંદ કરશો. થોડુંક આપણે ઉપરથી ચીઝ પણ છીણી લઈએ. થોડા આપણે લીલા દાણા પણ ભભરાવી દઈશું. આ આપણી ચીઝ ગાર્લિક મેગી બનીને તૈયાર છે. જ્યારે પણ તમને સાંજે હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે નાસ્તામાં તમે આ મેગીની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. બાળકોને પણ ખૂબ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ગાર્લિક મેગીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.